ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ટીવાઈવાળા બધાય લોકોને. ટીવાઈવાળાને તો ઘણું બધું મૂક્યું છે, તમારા 3 ચેપ્ટર બાયોસાયકોલોજીના મૂકી દીધા. શીતલ મેડમે ઘણું બધું મૂકે છે, ઉર્વી મેડમ મૂકે છે, બરાબર. અને ટીવાઈવાળા તો આપણી આ કોલેજથી 2 વર્ષના પરિચિત છે, એટલે એના માટે તો કોઈ પ્રશ્ન નથી, બરાબર. કેવી રીતે ભણવાનું, કેવી રીતે પ્રોજેક્ટ બનાવવાનો, કેવી રીતે આપણા કોલેજની સિસ્ટમ છે, બધી જ એ લોકોને ખબર છે, બરાબર. એટલે ખાસ હવે ટીવાઈમાં તમે જ્યારે આવી ગયા છો ત્યારે આપણી એક સિસ્ટમ હોય છે ભણવાની. આપણે એક ચેપ્ટર પૂરું કરીએ એની ડાયરેક્ટ પરીક્ષા લઈએ, બીજું ચેપ્ટર પૂરું કરીએ એની ટેસ્ટ લઈએ શનિવારે અથવા શુક્રવારે, ત્રીજું ચેપ્ટર પૂરું કરીએ એની ટેસ્ટ લઈએ, ચોથું પૂરું કરીએ એની અને પાંચમું પૂરું કરીએ એની. પરીક્ષા આવે ત્યાં રિવિઝન થઈ જાય, 5 ટેસ્ટ અપાઈ જાય, 5 પ્રોજેક્ટ બની જાય, અને યુનિવર્સિટી ગમે ત્યારે પરીક્ષા નક્કી કરે ત્યારે આપણે દેવાની ફૂલ તૈયારી. ન કંઈ ઊંધું પડ્યું વાંચવાનું, કે ન કંઈ વધારે પડતી મહેનત કરવાની, ન ખોટું તોડાઈ જવાનું, કે ન ખોટું ટેન્શનમાં આવવાનું, કારણ કે આપણી તો ફૂલ તૈયારી હોય, બરાબર. તો હવે આ વખતે તો આપણે રૂબરૂ તો મળ્યા નથી, બરાબર. બધા લોકો વિડીયોમાં મળ્યા છે, પણ પછી મને હમણાં 2 દિવસ પહેલાં વિચાર આવ્યો કે ભાઈ ઘરે હોય તો શું થયું. આપણે ઓનલાઈન ભણાવતા નથી તો કે ભણાવીએ, સ્ટુડન્ટ ભણતા નથી તો ભણે છે. હું તરત જ વિડીયો મૂકીને રિવ્યૂ જોઉં તો તમે જેટલી સ્ટુડન્ટ છો એના મોટાભાગના રિવ્યૂ આવી જાય છે કે ભાઈ એણે જોઈ લીધું ને. અને મને 110% વિશ્વાસ છે તમારી ઉપર કે જ્યારે પણ તમે અહીંયા આવશો ત્યારે હું એમ કહીશ કે પ્રોજેક્ટ બતાવો, એટલે તમે પ્રોજેક્ટ બતાવવાના જ છો, બરાબર. 110% તમારી ઉપર વિશ્વાસ છે. તો મને વિચાર આવ્યો, અત્યારે જો તમને જાણ ખાતર તમારી જાણ કરું, ટીવાઈવાળાની એક્ઝામ ચાલું છે. BSCવાળાની તો આવતીકાલે પૂરી થઈ જશે, BEDવાળાની હવે 2-4 દિવસમાં પૂરી થઈ જશે, BCAવાળાની કાલે પૂરી થઈ જશે, બરાબર. અને 1 તારીખથી આપણા બધાય BA BCOMવાળા, બરાબર. એટલે એનો મતલબ એવો થયો કે પરીક્ષાઓ ચાલુ છે, માસ પ્રમોશન ટીવાઈમાં શક્ય નથી. અને ભગવાનનો આભાર માનીએ કે કોઈ પણ જાતના વિઘ્ન વગર આ પરીક્ષા પૂરી થઈ ગઈ, એમ તમારી એ પૂરી થઈ જાય, બરાબર. અને આપણી ગાડી છે એ આગળ વધે, કારણ કે એ લોકોને જેટલું મોડું થાય એટલું પછી MAમાં, MCOMમાં, MSCમાં એટલું મોડું. અને તમારું બધું ભલે ને ગમે એવી પરિસ્થિતિ હોય, તમારું બધું રેગ્યુલર પાટા ઉપર હાલે ને તો તમારું બધું રેગ્યુલર હાલે, બરાબર. આ ઓનલાઈન ભણવામાં મેં જોયું કે આપણે જૂનની 20થી ચાલુ કર્યું ને, જુલાઈ ને ઓગસ્ટ, બરાબર. આ 2.5 મહિના જેવો હજી સમય નથી થયો ત્યાં આપણે ભણાવવાનું એકદમ રેગ્યુલર ચાલુ છે. આટલા ચેપ્ટર પૂરા થઈ ગયા, આટલા લેક્ચર લેવાના, તમે બધાએ જોયું, અને મને વિશ્વાસ છે કે તમે પ્રોજેક્ટ પણ બનાવી જ લીધો હશે, 110% વિશ્વાસ છે, બરાબર. તો મને એમ થયું કે આ બધી જ પરિસ્થિતિઓમાં પણ, આટલી ખરાબ સ્થિતિમાં પણ બધું રેગ્યુલર હાલવા માંડ્યું ને, તો પછી ટેસ્ટ શું કામ નહીં. આ લોકોને એટલા બધા પાવરફુલને હોશિયાર કરવા હોય તો ટેસ્ટ તો જરૂરી છે. અને મારી જે જૂની સિસ્ટમ મુજબ ચેપ્ટર પૂરું થાય એટલે ટીવાઈવાળાને ટેસ્ટ ફરજિયાત જ હોય, ચેપ્ટર પૂરું થાય એટલે ટેસ્ટ ફરજિયાત. તો આ ટીવાઈવાળાને શું કામ નહીં. તો હવે આપણે શું કરશું, તો કે હવે છે ને આજે હું તમારી સાથે જે વિડીયો શેર કરું છું ને, બરાબર. એટલે હવે છે ને આપણે બધા ઘરે બેઠા ટેસ્ટ ભરશું. કેવી રીતે? તો કે પહેલું ચેપ્ટર તમારું પૂરું થઈ ગયું, બરાબર. હા, ધારો કે બાયોસાયકોલોજી છે તમારું જીવ વિજ્ઞાન, બરાબર. તો એમાં તમે 2 વ્યાખ્યા ભણ્યા, પ્રસ્તાવના ભણ્યા, સ્વરૂપ ભણ્યા, કાર્યક્ષેત્ર ભણ્યા, મહત્વ અને ઉપયોગિતા જોઈ, બરાબર. પછી બીજું ચેપ્ટર તમારું છે એ ભણ્યા તમે. પછી તમારું એક લાંબામાં લાંબુ, બરાબર, ચેપ્ટર છે. ત્રીજું ચેપ્ટર તો બહુ લાંબુ નથી, બીજું ચેપ્ટર બહુ લાંબુ છે ને, બરાબર. તો એ આખું લાંબુ ચેપ્ટર ઉત્સેચકો આવે ને, પ્રજીવ વિટામિનો આવે ને, જનીન તત્વો આવશે ને, બરાબર, અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ આવશે ને, ચયાપચયની ક્રિયા આવશે ને. હે, એમાંથી હું 2 પ્રશ્ન પૂછીશ. ધારો કે પહેલાં ચેપ્ટરમાંથી મેં 2 પ્રશ્ન કાઢ્યા તમારે એક લખવાના, બરાબર. પછી બીજા ચેપ્ટરમાંથી મેં 2 પ્રશ્ન કાઢ્યા, કે 3 આખું લાંબુ ચેપ્ટર છે, 2 પ્રશ્ન કાઢ્યા ને 2 ટૂંક નોંધ કાઢી, તો એમાંથી તમારે હું કહું લખવાની, બરાબર. અને ત્રીજું ચેપ્ટર તમે ભણ્યા સર્વ અથવા શૂન્યનો સિદ્ધાંતવાળું, ચેતાકોષવાળું, બરાબર. તો એમાંથી હું 2 પ્રશ્ન પૂછું, એમાંથી તમારે એક લખવાનું. થઈ ગયા 3 ચેપ્ટરની તૈયારી. પહેલાં આવતા અઠવાડિયે હું 1 ચેપ્ટરમાંથી પ્રશ્ન કાઢીને તમને મોકલીશ, બરાબર. એમાંથી તમારે એક લખવાનું, પછીના અઠવાડિયે બીજાનું, અને પછીના અઠવાડિયે ત્રીજાનું. એવી રીતે કુલ 3
ટેસ્ટ આપણી થઈ જાય. બરાબર, જો જૂનનો અડધો, જુલાઈ ને ઓગસ્ટ મહિનો આવ્યા, હવે સપ્ટેમ્બર, ઓક્ટોબર ને નવેમ્બર આપણે 3 મહિના ભણવાનું છે. બરાબર, તો હવે આગળ ગાડીને ભગાડવા કરતાં મારી એવી ઈચ્છા ખરી કે હાવ એમને આમ ભણવા ખાતર ભણી લીધું ને વિડીયો મૂકવા ખાતર મેં મૂકી દીધા ને તમે જોવા ખાતર જોઈ લીધા ને એવું આપણે કાંઈ કરવાનું થતું નથી. પહેલું ચેપ્ટર, એની પરફેક્ટ તૈયારી, પરફેક્ટ ટેસ્ટ, પરફેક્ટ પ્રોજેક્ટ, અને ગમે ત્યારે યુનિવર્સિટી પરીક્ષા લઈ તો કાંઈ વાંધો ન આવે. અને એ કરશો તો જ તમને ખબર પડશે કે ક્યાં ઓછું આવડે છે, ક્યાં નથી સમજાતું, ક્યાં મેડમની સલાહ સૂચન લેવાની જરૂર છે, ક્યાં હજી આમાં વધારે સમજવાની જરૂર છે. ટેસ્ટ ભરશો, પ્રોજેક્ટ બનાવશો તો જ ખબર પડશે. પછી બીજું ચેપ્ટર, એના તમે પ્રશ્નનો જવાબ લખો તો તમને ખબર પડે કે ગ્રંથિઓ ભીણા, પ્રજીવકો ભીણા, ઉત્સેચકો ભીણા, તો ક્યાં પ્રશ્ન થયો, ક્યાં તૈયારી કરવાની જરૂર છે, ક્યાં હજી વધારે સમજવાની જરૂર છે. પછી ત્રીજું ચેપ્ટર, એટલે હવેના 3 અઠવાડિયા, આ વિડીયોઝ હું 8 અઠવાડિયામાં મૂકું છું એ તમે સમજી લ્યો. પ્રોજેક્ટ અત્યારે કમ્પ્લીટલી તૈયાર કરી નાખો અને વાંચી લ્યો. આવતું અઠવાડિયા અને એના પછીનું અઠવાડિયું એવી રીતે 2 અઠવાડિયા સુધી કોન્સ્ટન્ટ તમારી ટેસ્ટ રહેશે. બરાબર, એટલે એ ટેસ્ટ ભરી લેવાની અને પછી હું ચોથું ચેપ્ટર ચાલુ કરીશ. બરાબર, આગળના મેં FIવાળાને કીધું, SVવાળાને કીધું, તમને TYવાળાને કહી દઉં કે આપણા અત્યારના જે જૂના TYવાળા છે એણે બહુ મસ્ત તૈયારી કરી. હે, યુનિવર્સિટીએ કીધું કે ભાઈ પરીક્ષા ન આપવી હોય તો એ, મતલબ તમારે ન આપવી હોય તો એ લખીને બતાવો કે મારે નથી આપવાની. ઓલા જે વિદ્યાર્થીના સંગઠન હોય ને, NSUIવાળા છે, ABVPવાળા છે, હે, આપણા કોઈ એવી સ્ટુડન્ટે એવું ન કીધું કે અમારે પરીક્ષા ન લેવાય. હે, યુનિવર્સિટીએ કીધું કે બીજા રાઉન્ડમાં આપવી હોય તો છૂટ, તમારે સેન્ટર બદલાવવું હોય તો છૂટ. તો બધા આપણા સ્ટુડન્ટે નથી બીજા રાઉન્ડમાં લેવડાવી, આ જ રાઉન્ડમાં પરીક્ષા આપવી, સેન્ટર બદલાવવું નથી, અહીંયા જ આપવી છે. બાકી આપણી પરીક્ષા તો કેટલી સ્ટ્રીક લેવાય. હે, કોઈ દિવસ કોઈ તમારે કેમેરાની સામે જ પરીક્ષા આપો છો, કોઈ તમને કાંઈ કોઈ પણ પ્રકારનો સપોર્ટ નહીં, ચોરી કરતાં પકડાઈ જાઓ તો હેરાન થવાનું, એટલે ચોરી એ નહીં કરવાની, છતાંય આ જ સેન્ટર કેમ પસંદ કરવાનું, અહીંયા જ કેમ આપવાની, ચોરી થતી હોય એવા સેન્ટરે આપણે કેમ ન ગયા. હે, કારણ કે એ TYવાળાની ફૂલ તૈયારી. મને બહુ વર્ષો પહેલાંનું યાદ છે કે ચેક કરતા હોય તો એમ કહી દે, મેડમ મનોવિજ્ઞાનમાંથી ચિઠ્ઠી ના નીકળે હો, અમે તમને વિશ્વાસ આપીએ. એટલે હું ઘણીવાર કહું કે તમારામ ચિઠ્ઠી નીકળે તો મારે તમને મારી નાખવા પડે ને, હે, આટલું ભણાવ્યા પછી ચિઠ્ઠી તો કે ન નીકળે મેડમ, તમે ટેન્શન લ્યો. માં તો હું આ વખતના TYવાળા પાસે અપેક્ષા રાખું કે ગમે ત્યારે એક્ઝામ લેવાય, જે પ્રકારની લેવાય, ઓનલાઈન લેવાય, ઓફલાઈન લેવાય, હે, પરીક્ષા આવતા મહિને જ કેમ ન લેવાય 3 ચેપ્ટરની, આપણી ફૂલ તૈયારી હોવી જોઈએ. અને મને 100% વિશ્વાસ છે તમે જે પ્રોજેક્ટ બનાવો જે ચોપડામાં, એ જ ચોપડામાં હું વારાફરતી 3-3 પ્રશ્નો મૂકીશ અને એ જ ચોપડામાં તમારે ભગવાનને નજર સમક્ષ રાખીને, આમાં ક્યાં એવું છે કે તમને સારા માર્ક્સ આવે તો કોઈ હાર નહીં પહેરાવી દે અને ઓછા માર્ક્સ આવશે તો કોઈ ફાંસીના માચડે નહીં ચડાવે. બરાબર, આપણે આપણું જ મૂલ્યાંકન કરવાનું છે, સ્વમૂલ્યાંકન. એટલે તમારી રીતે ટેસ્ટ ભરીને પ્રોજેક્ટના ચોપડામાં જ રાખી દેવાની. કારણ કે મારી એવી ઈચ્છા ખરી, મેં FIમાં મારો વિડીયો મૂકું છું, SYમાં મૂકવાની છું અને તમને આપવાની છું. મારી એવી ઈચ્છા ખરી કે આપણે ઓનલાઈન એજ્યુકેશનનો પૂરેપૂરો લાભ લઈએ, ક્લાસમાં ભણતા હોય એવી જ રીતે વ્યવસ્થિત જ, એમ જ ટેસ્ટ ભરવાની, એમ જ ભણવાનું, એમ જ પ્રોજેક્ટ બનાવવાનું, અને એમ જ કાંઈ ન સમજાય તો WhatsAppમાં ફોન કરીને ગમે એ રીતે તરત પૂછી લેવાનું. બરાબર, અને આ વખતના TYવાળા જેવી મસ્તીની એક્ઝામ આપે છે એવી જ એક્ઝામ આપણે જ્યારે પણ યુનિવર્સિટી લઈ ત્યારે આપવાની છે. બરાબર, એટલે મારી એવી અપેક્ષા, મને વિચાર 2 દિવસથી આવે કે ભાઈ આ ટેસ્ટનું હું અહીંયા હતા ત્યારે તો આપણે 15 દિવસે એક વખત શનિવારે અથવા શુક્રવારે અથવા તો કોઈની ગેરહાજરીમાં, શીતલ મેડમના હોય, શાંતા મેડમના હોય તો એની ગેરહાજરીમાં તો ટેસ્ટ, અને એકદમ વ્યવસ્થિત રીતે એની રીતે મસ્તીના લેબમાં બેઠા બેઠા ટેસ્ટ ભરતા હોય. બરાબર, અને એટલું સરસનું એનું તૈયાર કરીને આવે કે કોઈ પ્રશ્ન જ નહીં. અત્યાર સુધીમાં મનોવિજ્ઞાનમાં જેટલા લોકો TYની પ્રેક્ટિકલની એક્ઝામ લેવા માટે આવ્યા બહારના લોકો, બધા જ લોકો ભરપૂર વખાણ કરીને ગયા. ખરેખર તમારી સ્ટુડન્ટ એટલે તમારી સ્ટુડન્ટ, તમારી જર્નલ એટલે તમારી જર્નલ જ હોય, શીતલબેનને કહેતા હોય. બરાબર, તમારું કામ એટલે તમારું કામ. અને ફર્સ્ટ સેકન્ડ થર્ડમાં આપણી જ છોકરી હોય, સાયકોલોજીવાળી જ હોય દર વખતે. અને મને આ વખતે વિશ્વાસ છે કે તમે જ હશો આ વખતના જે TYવાળા છે. પણ મહેનત કરવી પડે અને આમે મહેનત વગર ભગવાન થોડા કોઈને આપે. અને હું ગમે એટલું કરું, ગમે એટલી મહેનત કરું, તમે મને સપોર્ટ ના આપો તો થોડું થાય, કોઈ કાળે ન થાય. એટલે આજનો આ વિડીયો માત્ર અને માત્ર 3 ચેપ્ટરને હવે કેવી રીતે જોવાના છે એના માટે છે. બરાબર, પહેલાં આ 8 અઠવાડિયામાં તમે કમ્પ્લીટલી વાંચી લો,
પીડીએફ જોઈ લ્યો, વિડીયો જોઈ લ્યો કમ્પ્લેટલી. મેં તમને જો મટીરિયલ મારા હસ્તાક્ષરે બનાવેલું મટીરિયલ એ મૂક્યું છે બરાબર. એક લીથાની એક કોપી મૂકી છે આ જીવ મનોવિજ્ઞાનમાં. બાકી બધા જમાં શીતલબેનનું હોય તો એ રીતે, ઉર્વીબેનનું હોય તો એ રીતે, બરાબર છે. એમાં કમ્પ્લેટલી વાંચી લ્યો, પછી હું તમને બે પ્રશ્ન મોકલીશ એમાંથી એક લખવાનો, પછી હું પાછા બે પ્રશ્ન મોકલીશ એક લખવાનો, અને પછી પાછા ત્રીજા ચેપ્ટરના બે પ્રશ્ન મોકલીશ એક લખવાનો. એટલે કમ્પ્લેટલી તૈયાર થઈ જાય. અને મને ખાલી તમારે એમ કહી દેવાનું કે હા મેડમ થઈ ગયું, મારા પર્સનલ વોટ્સએપમાં નાખી દેજો અથવા મને SMS મોકલી દેજો કે મેડમ થઈ ગયું, એટલે મને સંતોષ થઈ જાય, બરાબર. એટલે આજે ખાસ હું તમને એટલા માટે જ મળી છું કે ભાઈ TYનું વર્ષ મહત્ત્વનું હોય, બરાબર, મહેનત કરવી જરૂરી હોય, આ પર્સન્ટેજ તમારા BEdમાંય કામ આવશે, MAમાંય એડમિશન લેવા માટે કામ આવશે, આગળ ભણવા માટે જરૂરી છે, ક્લિનિકલ અથવા તો ચિકિત્સા મનોવિજ્ઞાનમાં ક્યાંય તમારે જવું હશે, આપણો જે નવો કોર્સ છે તો એમાંય પર્સન્ટેજ મુજબ કરવાનું હોય તો એમાંય કામ લાગશે, બધી જ જગ્યાએ TYના પર્સન્ટેજ છે એ કામ લાગશે, બરાબર. એટલે ખાસ મારી તમારી પાસે એવી અપેક્ષા છે કે આવતા અઠવાડિયાથી આપણી ટેસ્ટ ચાલુ થાય છે એ મુજબ ભરવા માંડો. ન સમજાય ને મને એની ટાઈમ પૂછી લેજો, બરાબર. અને હજી મેં કીધું એમ, સપ્ટેમ્બરનું એકાદ અઠવાડિયું આપણે ટેસ્ટ ભરશું ને તો એ સપ્ટેમ્બર, ઓક્ટોબર ને નવેમ્બર, બરાબર, એમાં ખાલી બે અઠવાડિયા કે ત્રણ અઠવાડિયા ટેસ્ટમાં જશે ને તો એ આપણી પાસે 2.25 મહિના જેવો સમય છે, આટલું કાઢતા. અને એમાં આપણે હવે ભણવાના કેટલા ચેપ્ટર છે તો કે 2 ચેપ્ટર, અને એ 2 ચેપ્ટર પાછા નાના છે, બરાબર. પણ એમ નમ સીધે સીધું ભણ્યા જ રાખીએ, ભણ્યા જ રાખીએ, ભણ્યા જ રાખીએ, પછી છેલ્લે શું થયું તો કાંઈ નહીં, એવું આપણે ન જ ભણવું, બરાબર. એક ચેપ્ટર પૂરું થયું એની ટેસ્ટ, બીજું ચેપ્ટર પૂરું થયું એની ટેસ્ટ, ત્રીજું પૂરું થાય એની ટેસ્ટ, ત્રણેયના પ્રોજેક્ટ કમ્પ્લીટ થાય પછી ચોથું ચેપ્ટર. અને મને તમારી ઉપર બહુ પૂરો વિશ્વાસ છે, બરાબર છે. જે રીતે યુનિવર્સિટી આપણી એક્ઝામ લે, મેં તમને આગળ પણ કહી દીધું એમ કે આપણી ફૂલ તૈયારી ગમે ત્યારે લેવાય, બરાબર. અને આપણે નો ડાઉટ ફેસ ટુ ફેસ ભણીએ અને ઘરે રહીને ભણીએ, ઓનલાઈન ભણીએ, જમીન આસમાનનો ફેર છે, બરાબર છે. છતાંય હું મારી ફરજ બજાવું છું, તમે તમારી ફરજ બજાવો. જો સમસ્યા આવે આવે ને આવે, બરાબર, તો સમસ્યાને આપણે આમ ટૂંકમાં જડમૂળથી કદાચ નાશ ના કરી શકીએ, પણ સમસ્યાને પહોંચી વળવા માટેના ભગવાને રસ્તા આપ્યા હોય, બરાબર, એ બધા રસ્તાનો ઉપયોગ કરી અને આપણે એ સમસ્યામાંથી બહાર નીકળવા માટેનો પ્રયત્ન કરવાનો છે, બરાબર. આ દુનિયામાં પ્રશ્નો એને જ નથી, કાં તો જન્મી જ નથી અને કાં તો મરી ગઈ. આપણે જન્મી ગયા છે એ હકીકત છે, અને આપણે મર્યા નથી એ હકીકત છે. એનો મતલબ એવો થાય કે સમસ્યા તો હોય જ, બરાબર. અને એ સમસ્યાને આપણે પૂરી કરવાની છે, દૂર કરવાની છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે ભગવાન આવી કાંઈ સમસ્યા ના આવે, પણ આવી જ ગઈ છે તો ભગવાન અમારી જે બુદ્ધિ હશે એ બુદ્ધિ મુજબ અમે સોલ્વ કરવા માટેનો પ્રયત્ન કરશું, પણ અમે અમારું વર્ષ બગાડવા આપશું નહીં, અમે અમારી શક્તિ બગાડશું નહીં, અમે અમારો સમય બગાડશું નહીં, અને યેન કેન પ્રકારે સારી રીતે અમારું TY પૂરું થાય એના માટેના પ્રયત્ન કરશું. એટલે ઓલ ધ બેસ્ટ બધાયને. અને ખાસ આ વિડીયો હું કાલે મોકલું ત્યારે એકદમ શાંતિથી સાંભળી લ્યો, અને પછી પછીના બીજા કે ત્રીજા દિવસે જ પહેલા ચેપ્ટરના 2 પ્રશ્ન મૂકીશ, એને સીધા સીધા મસ્તીના 2માંથી 1 ઓપ્શનમાં જ મૂકીશ, એ લખી તૈયાર કરી ઘરે બેસી જવાનું, ઘડિયાળ સામે જોવાનું, બરાબર. એક પીરિયડનો તમારો એક ટેસ્ટ ભરવાની છે એમ માની અને ભરી અને પ્રોજેક્ટના ચોપડામાં મૂકી દેવાની, પછી બીજું અને પછી ત્રીજું. અને મને મારા પર્સનલ વોટ્સએપમાં તમારા નામ જો કે મારું નામ આ છે TYBA સાયકોલોજી અને મેડમ મારી ટેસ્ટ કમ્પ્લીટ, બરાબર. એટલે મને ખબર પડે કે આપણી જે 38 કે જેટલી કાંઈ સ્ટુડન્ટ છે એમાંથી કેટલા લોકોએ ટેસ્ટ ભરી. અને જ્યારે તમે આવો, આવવાનું થાય ત્યારે તમારે મને પ્રોજેક્ટની સાથે ટેસ્ટ આપવી પડશે. ઓકે, આભાર.